नमस्कार, आप जो रहा गुजरात नंबर वन न्यूज चैनल चौबीस कलाकू आप जूही। दाहोद की बात, लीमखेड़ा फूलपरी घाट में खानगी बस पलटी खाई गई, एक बाड़क मौत थू, 25 लोग इजाग्रस्त थे। घायलों ने लीमड़ी दुधिया ने लीमखेड़ा खाते खसेड़ाया, त्रणनी हालत वधु गंभीर जणाता दाहोद खाते खसेड़ाया। ड्राइवरे स्टीयरिंग पर काबू गुमावता अकस्मात सर्जायो। घायलों ने लीमड़ी दुधिया ने लीमखेड़ा खाते खसेड़ाया, त्रणनी हालत वधु गंभीर छे। वधु माहिती साथे संवाददाता हरीन चालिहा फोन लाइन पर जोड़ाया छे। जी हरीन, शू परिस्थिति, अकस्मात ने लईने शू अपडेट हाल? जी जूही, जे लीमखेड़ा नजीक फूलपरी घाटो आवेलो छे त्यां बाजू जे आ खानगी लग्जरी बस छे ते ड्राइवर ने बेदरकारी ना कारणे पलटी खाई गई थी, जेनामां 3 वर्षनी जे बाळकी छे तेनुं घटना स्थळे ज मौत निपजू हतुं, तथा 25 थी वधु लोको इजाग्रस्त थया छे। तमाम इजाग्रस्तोने नजीकमां आवेल लीमड़ी तेमज दुधियानुं जे पीएचसी सेंटर छे त्यां खसेड़वामां आव्या छे। अन्य जे लोको वधु इजाग्रस्त छे तेओने लीमखेड़ा खसेड़ाया छे, परंतु अति गंभीर जे 3 जणा छे तेओने हाल दाहोदनी जे सरकारी हॉस्पिटल छे त्यां सारवार अर्थे खसेड़वामां आव्या छे, अने हाल पोलीसे घटना स्थळे पहोंची अने वधु तपास हाथ धरी छे। जी જોઈ, બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર। तो लीमखेड़ा में बस पलटी खाई गई, जेने लईने हाल तो घायलों ने सारवार माटे हॉस्पिटल खसेड़वामां आव्या छे। सूरत में पांडेसरा पीयूसी पॉइंट विस्तार में छूटा हाथी मारामारी थी, रिक्षा चालक और पैसेंजर वच्चे मारामारी थी। रिक्षा भाड़ा ने लई छूटा हाथी मारामारी थी। टीआरबी जवाने रिक्षा चालक और पैसेंजर ने छूटा पड़ा। टीआरबी जवाने 100 नंबर डायल करी पुलिस बुलावी। तो टीआरबी जवाने रिक्षा चालक और पैसेंजर ने छूटा पड़ा है। रिक्षा भाड़ा ने लई छूटा हाथ की मारामारी थी। पांडेसरा पीयूसी पॉइंट विस्तार में छूटा हाथ की मारामारी, रिक्षा चालक और पैसेंजर वच्चे मारामारी थई छे। रिक्षाना भाड़ाने लई आ मारामारी थई। टीआरबी जवाने रिक्षा चालक अने पैसेंजर ने छूटा पाड्या, 100 नंबर डायल करी तेमने पोलीसे पण बोलाव्या। सूरतना पांडेसरामां पीयूसी पॉइंट विस्तारमां मारामारी की घटना सामे आवी छे। वधु माहिती साथे सूरत थी संवाददाता चेतन पटेल फोन लाइन पर। जी चेतन, पांडेसराना पीयूसी पॉइंट पर आ मारामारी थई, शुं विगतो हाल? जी चौक्स, थी जे घटना छे ते सूरतना पांडेसरा विस्तारमां आवेला पीयूसी 4 रस्ता विस्तारनी आ घटना छे, जे रिक्षा चालक एक जे मुसाफर छे तेने लईने आवी रह्यो हतो, जो कि त्यार बाद જ્યારે પીયુષ પોઈન્ટ ત્યાં રસ્તા પાસે મુસાફરનો ઉતાર્યો ત્યારે ભાડા બાબતે બંને વચ્ચે રકઝક ચાલી હતી। આ રકઝક મારામારી સુધી પહોંચી ગઈ હતી। આ બંને રિક્ષા ચાલક અને જે મુસાફર છે તેમના વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી। ત્યારબાદ ટીઆરબી જવાન પણ વચ્ચે પડ્યો હતો, જો કે બંને મારામારી ચાલુ રાખી હતી, જેને કારણે ટીઆરબી દ્વારા જે આ ઘટનાને લઈને 100 નંબર પર કોલ કરવામાં આવ્યો હતો। ત્યારબાદ પાંડેસરા પોલીસે આ રિક્ષા ચાલક અને મુસાફર આ બંનેને પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા। હાલ સામ સામે ફરિયાદ નોંધવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે। જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ચેતન। સુરતના વરાછા વિસ્તારમાંથી લાંચીઓ ઝડપાયો છે। ટીઆરબી જવાને એસઆઈ લાંચ લેતા ઝડપાય, 1000 રૂપિયાની લાંચ લેતા તેઓ રંગે હાથ ઝડપાયા છે। સુરતના વરાછા વિસ્તારમાંથી લાંચીયા ઝડપાયા છે, ટીઆરબી જવાન અને એસઆઈ લાંચ લેતા ઝડપાયા છે। 1000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા। વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ મોદી ફોન લાઈન પર જોડાયા છે સુરતથી। જી તેજસ, જે રીતે વરાછા વિસ્તારમાંથી લાંચો ઝડપાયો છે, હાલ શું કાર્યવાહી થઈ રહી છે? બંને ટીઆરબી જવાન અને ટ્રાફિક પોલીસના એએસઆઈ ની ધરપકડ કરવામાં આવી છે। છેલ્લા કેટલાય સમયથી રસ્તા ઉપર જે લારીવાળા અને ફ્રૂટવાળા ફરતા હોય છે તેમની પાસેથી આ તમામ બંને લોકો લાંચ લેતા હોવાનું ધ્યાન પર આવ્યું હતું, જેની ફરિયાદ એસીબી ને મળી હતી। એસીબી આજે એક રનિંગ ટ્રેપ અને ડિકોયનું આયોજન કર્યું હતું, જેમાં બંને આરોપીઓ 1000 રૂપિયા માંગ્યા હતા। ગઈકાલે આ 1000 રૂપિયા આપવાની વાત થઈ હતી અને આજે
बपोरे आ बने जो लांची कर्मचारी है लांच लेवाना था ते समय एसीबी की टीमें तमने रंगे हाथे झड़पी पड़िया था। बने पास थी लांच में डिकॉय में जो 1000 रुपया था जब्त कर बने धरपकड़ कर आगे की कार्यवाही हाथ धरवा है। राकेश चौधरी कर कॉन्स्टेबल है साथ ज सनेश कुमार कुशवा जो टीआरबी जवान है बने लांच लेता हो ध्यान पर आयु है। आ सीवा अन्य कोई लोग लांच की रकम में भागीदार था कि नहीं तपास ईसीबीए शुरू करी है। जी सनेश कुशवा टीआरबी जवान लांच लेता झड़पाव हतो जो कि तेनी धरपकड़ करवामां आवी छे तो आ तरफ बन्ने उपर कार्यवाही करवामां आवी रही छे। नवसारी वाजदा में सीएम योगी आदित्यनाथ पुतला दहन करवामां आव्यु। वाजदा में कुंकड़ा समाज भवन पासे आ पुतला दहन करवामां आव्यु छे। वाजदा एमएलए सहित युवा कार्यकरो विरोध में हाजर छे। उत्तर प्रदेश हाथरस की घटना नवसारी में विरोध करवामां आव्यो। नवसारी वाजदा में सीएम योगी आदित्यनाथ पुतला दहन करवामां आव्यु। वाजदा में कुंकड़ा समाज भवन पासे आ पुतला दहन करवामां आव्यु छे। एमएलए सहित युवा कार्यकरो विरोध में हाजर छे। जामनगर में सामूहिक दुष्कर्म की घटना 15 वर्षीय सगीरा पर दुष्कर्म की आ घटना चार नराधमो सगीरा पर दुष्कर्म आचर्य ऊंघनी दवा आपी और आ दुष्कर्म करवामां आव्यु छे। बे दिवस पहला नोंधाई हती आ फरियाद। सगीरा ना मित्र सहित त्रण आरोपीओनी धरपकड़ करवामां आवी छे। सगीरा साथीना बलात्कारना आरोपीओए वीडियो बनाव्यो हतो। एलसीबीए दर्शन भाटिया मिलन भाटिया देवकरण गढ़वीनी धरपकड़ करी छे। वधु एक फरार मोहित भाटियानी शोधखोळ शुरू करवामां आवी छे। बे दिवस पहला दुष्कर्मनी फरियाद नोंधाई हती। भोग बननारे चार व्यक्तिओ विरुद्ध बलात्कार की फरियाद आपेली ने महादेवनगर जे खोड़ियार कॉलोनी विस्तार में आवेल छे त्यां बनाव बनेल ने फरियाद जाहिर करता तात्कालिक पोलीसे त्रण आरोपीओ ने हस्तगत कर लीधेल छे अने तेनी धरपकड़नी कार्यवाही चालू छे। चौथो आरोपी जे फरार छे तेने पकड़वा माटे अमारी पोलीसनी अलग अलग टीमों પણ અત્યારે શોધવામાં ચાલુ છે અને તેને પણ હસ્તગત કરી લેવામાં આવશે। જે મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ ચલાવી રહ્યા છે જે સ્પેશિયલ મહિલા યુનિટ છે તેની દેખરેખ હેઠળ તપાસ હાલમાં ચાલુ છે। એટલે એક આરોપીને સંબંધ હતો અને બાકી પછી બીજા આરોપીઓ એના મિત્રો હતા અને તેઓએ સરી સંબંધ બાંધેલો તેવો ફરિયાદી એની ફરિયાદમાં જાહેર કરેલ। आज विषय वधु माहिती साथे संवाददाता मुस्ताक दल जामनगर थी जोड़ाया छे। जी मुस्ताक, सामूहिक दुष्कर्म की आ घटना चार नराधमों ने पकड़वामां आव्या, शुं कार्यवाही थई रही छे? ચોક્કસથી જોઈ કહી શકાય કે જે રીતે યુપીમાં હાથરસની ઘટના બની ત્યારબાદ ગુજરાતમાં પણ આ જામનગરમાં એક ચકચારી ઘટના સામે આવી છે કે જે બે દિવસ પહેલા પ્રકાશમાં આવી છે અને ખાસ કરીને એક સગીરા છે કે સગીરા ઉપર 4 જેટલા નરાધામો છે જે એ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું। જે સગીરા છે તેને ઘેનની દવા પીવડાવીને એક પછી એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવતા શહેરભરમાં ચકચાર મચી છે। જો કે ફરિયાદી છે તેને તાત્કાલિક યોજના ધોરણે આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસ પણ હરકતમાં આવી ચૂકી છે અને ચાર આરોપીઓ પૈકી કહી શકાય કે ત્રણ જે આરોપીઓ છે તેની અત્યારે પોલીસ દ્વારા અટકાયત પણ તાત્કાલિક કરી લેવામાં આવી છે, જેમાં દર્શન ભાટિયા તેમજ મિલન ભાટિયા તથા દેવકરણ ગઢવીનો સમાવેશ થાય છે અને હાલ એક આરોપી જે ફરાર છે તેને પણ શોધવા માટેની તજવીજ કરવામાં આવી છે। જામનગર એલસીબી એસઓજી અલગ અલગ ટીમો જે છે હાલ આરોપીને શોધવા માટે કવાયત કરવામાં આવી રહી છે અને ત્રણ આરોપીને અત્યારે મહિલા પોલીસ સ્ટેશન ખાતે રજૂ પણ કરી દેવામાં આવે છે। ક્યાંક ને ક્યાંક જામનગરના સાંસદ પૂનમબેન માડમ છે તેમાં પણ આ સમગ્ર ઘટના લઈને ભારે આક્રોશ પણ જોવા મળ્યો છે અને તેમણે પણ આજે નરાધામો છે તેને કડકમાં કડક સજા થાય તે અંગેની પણ અત્યારે અપીલ કરી છે। સમગ્ર ઘટનાને લઈને હાલ જામનગરમાં ચકચાર મચી છે તો પોલીસ પણ હરકતમાં આવી ચૂકી છે અને સગીરાને ન્યાય મળે તે માટે ત્રણ આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડ્યા છે। હાલ સગીરા જે છે એ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, પરંતુ એક આરોપીને શોધવા માટે અત્યારે પોલીસ દ્વારા કવાયત પણ હાથ ધરવામાં આવી રહી છે। જોઈ બિલકુલ તમામ જાણકારી બદલ આભાર।
बात करें बनासकांठा में कांग्रेस एमएलए कोरोना गाइडलाइन नो भंग कर्यो। वावना धारासभ्य गैरीबेन ठाकोरे सोशल डिस्टेंस नो भंग कर्यो। लोकोना टोळा वच्चे मास्क वगर देखा गैरीबेन ठाकोर। कांकरेज ना नाथपुरा गामे सोशल डिस्टेंसिंग नो भंग कर्यो छे। गैरीबेन ठाकोर ने अगाउ पर कोरोना थई चुक्यो छे। मंदिर में धारासभ्य गैरीबेन ठाकोरे सोशल डिस्टेंस नो भंग कर्यो। तो भीड़ वच्चे मास्क वगर देखा गैरीबेन ठाकोर। વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ રાવ ફોનલાઈન પર જોડાયા છે। જે અલ્કેશ, ગેનીબેન ઠાકોર તો ઠીક, તેમની આસપાસ પણ જે લોકો તેમની નજીક ઉભા છે તેઓ પણ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક વગર દેખાયા, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ? જે તો કચ્છ વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અંદર નેતાઓ છે તે કોરોના કાળમાં જે સોશિયલ ડિસ્ટન્સ તેમજ સરકારી ગાઈડલાઈન છે તેનો ભંગ કરી રહ્યા છે। મહત્વની વાત એ છે કે ગઈકાલે શશિકાંત પંડ્યા જે ડીસાના ધારાસભ્ય છે તેમણે પણ હજારોની સંખ્યામાં સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કર્યો હતો। તો હવે ગેનીબેન ઠાકોર જે ભાવના ધારાસભ્ય છે તેમને પણ કાંકરેજના નાથપુરામાં જે વડેચીની માતાનું મંદિર છે ત્યાં તેમને ચક્રતુલા કાર્યક્રમ હતો, ત્યારે તે કાર્યક્રમમાં અનેક લોકો હતા। તે લોકો વચ્ચે ગેનીબેન માસ્ક વગર પહોંચ્યા હતા અને લોકો તેમને ટોળે વળીને એકઠા થયા હતા, તેમણે પણ સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કર્યો છે। પરંતુ બનાસકાંઠા તંત્ર દ્વારા હજુ સુધી એક પણ નેતા સામે કોઈ પણ પ્રકારની એક્શન લેવામાં આવી નથી। કોઈ સામાન્ય નાગરિક સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરે યા જે સરકારી ગાઈડલાઈનનો દુરુપયોગ કરે તો તેના ઉપર દંડ લેવામાં આવે છે, પરંતુ નેતાઓને કશું જ જાણે કોઈ પરવા હોતી નથી, તેવી રીતે તંત્ર પણ તેમની સામે કોઈ એક્શન લેતું નથી। જોઈ બિલકુલ તમામ જાણકારી બદલ આભાર। રાજકોટની જનતા માટે સૌથી મોટા સમાચાર, ગરબા આયોજકો નહીં કરે કોઈ ગરબાનું આયોજન। 200 લોકો એકઠા કરવાની છૂટ મળે તો પણ નહીં થાય ગરબા। કોરોના સંક્રમણને અટકાવવા આયોજકોએ આ નિર્ણય લીધો છે। રાજકોટમાં દર વર્ષે 20થી વધુ ગરબાના આયોજન થાય છે। આયોજન કરવા માટે પૂરતો સમય ન લેવાયો હોવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે। ત્યારે 200 લોકો એકઠા કરવાની છૂટ મળે તો પણ નહીં થાય ગરબા। ગરબા આયોજકો કોઈ પણ પ્રકારના ગરબાનું આયોજન નહીં કરે, કોરોના સંક્રમણને અટકાવવા માટે આયોજકોએ આ નિર્ણય લીધો છે। રાજકોટમાં દર વર્ષે 20થી વધુ ગરબાના આયોજન થાય છે। આયોજન કરવા માટે પૂરતો સમય ન હોવાથી આ નિર્ણય લેવાયો છે। વધુ માહિતી સાથે સંવાદદાતા રક્ષિત પંડ્યામણ સાથે ફોન લાઈન પર જોડાયા છે। જે રક્ષિત, ગરબા આયોજકો ગરબાનું આયોજન નહીં કરે, સ્વૈચ્છિક રીતે તેમણે આ નિર્ણય લીધો છે, જે ખૂબ સારી બાબત। જે પ્રકારે વાત કરવામાં આવે તો હવે નવરાત્રીના દિવસોને ગણતરીના દિવસો બાકી છે, નવરાત્રીના પર્વને માત્ર 13 દિવસ બાકી છે અને તેવામાં આજે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જે નિવેદન આપ્યું છે કે હજુ પણ સરકાર છે તે વિચારણા કરે છે, પરંતુ રાજકોટની અંદર રાજકોટના જે લગભગ કહી શકાય કે 20 થી વધારે ગરબાનું આયોજન થાય છે અને તેમાં મોટા ભાગના તમામ લોકોએ સ્વૈચ્છિક રીતે છે તે આ વખતે ગરબાનું આયોજન ન કરવા માટેનું જે નિર્ણય છે તે જાહેર કરી દીધો છે। અગાઉ પણ જયારે અનલોક 4 સમય દરમિયાન પણ સરકાર તરફથી વિચારણા ચાલતી હતી તેવા સમયે ગુજરાતની અંદર પ્રથમ રાજકોટના આયોજકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે રાજકોટની અંદર આ વખતે ગરબાનું આયોજન નહીં થઈ શકે, કારણ કે છેલ્લા એક મહિનાથી જોવા જઈએ તો રાજકોટમાં કોરોનાનું સતત સંક્રમણ વધી રહ્યું છે અને તે જોતા નવરાત્રીના પર્વની અંદર જે મોટી સંખ્યામાં લોકો એકઠા થતા હોય છે અને એકઠા થવાના કારણે કોરોનાનું સંક્રમણ ન વધે તે માટે થઈ આ નિર્ણય કે તે રાજકોટના ગરબા આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે અને આ પ્રકારના હવે માત્ર 13 દિવસ બાકી છે એના સમય દરમિયાન છે તે પૂરતું આયોજનપૂર્વક છે તે આયોજન ન થઈ શકે અને ક્યાંક અગવડતા પણ થઈ શકતી હોય છે અને આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને રાજકોટના લગભગ 20 જેટલા જે આયોજકો છે તમામ લોકોએ આ વખતે ગરબા ન યોજવાનો આ નિર્ણય છે તે સ્વૈચ્છિક રીતે જાહેર કર્યો છે। બિલકુલ તમામ જાણકારી બદલ આભાર। તો કોરોના સંક્રમણને અટકાવવા આયોજકોએ આ નિર્ણય લીધો છે। રાજકોટમાં પણ અમદાવાદ સુરતની જેમ સતત કેસ વધતા આ નિર્ણય લેવામાં આવ્યો છે। આયોજન કરવા માટે પૂરતો સમય ન હોવાથી પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે। 17 ઓક્ટોબરથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે ત્યારે ગરબા આયોજકો આ વખતે ગરબાનું આયોજન નહીં કરે, 200 લોકો એકઠા કરવાની છૂટ મળે તો પણ આ પ્રકારે રાજકોટવાસીઓ ગરબા નહીં કરે। અર્વાચીન દાંડિયા રસ થયું છે તેમણે પણ ત્યારબાદ પહેલ કરેલ હતી કે અમે નવરાત્રી નથી કરતા,
અને તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પણ નવરાત્રી નહીં જાહેરાત કરવાની અપીલ કરેલ હતી. તો જે રીતે સંક્રમણથી વધી રહી છે અને જે રીતે સાંપ્રત પરિસ્થિતિ છે તે ધ્યાનમાં હોની પરમિશન આપે સરકાર કે 200ની આપે કે 500ની આપે, પણ નવરાત્રીનું આયોજન ન થવું જોઈએ, ઘર બેઠા માતાજીની આરાધના થવી જોઈએ. વેલકમ બેક. સુરતના પાંડેસરામાં પરપ્રાંતીય સમાજનો ઉગ્ર વિરોધ થયો છે. ઉત્તરપ્રદેશના હાથરસની ઘટનાનો સુરતમાં ઉગ્ર વિરોધ થયો. પાંડેસરાના બાટલીબોય સર્કલ વિસ્તારમાં રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. પાંડેસરામાં મુખ્ય માર્ગ બંધ કરી ચક્કાજામ કરવામાં આવ્યો છે. પીડિતાને જલ્દીથી ન્યાય મળે તેવી માંગ છે. યુપી સરકારનો વિરોધ છે. પાંડેસરા પોલીસે વિરોધીઓની અટકાયત કરી છે. Yok ki sen, öyle bacım, hay hay, öyle bacım, hay hay, yok ki sen, gel bir daha.